હેલો, માય સેલ્ફ નિખિલ પીઠડિયા. હું તમારું અમારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. ધોરણ 10 વિજ્ઞાનની અંદર 10મું ચેપ્ટર પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન વિશે ચર્ચા શરૂ હતી. લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે ગોળીય અરીસા વિશેની અમુક બાબતોનો અભ્યાસ કર્યો, અંતર્ગોળ અરીસા, બહિર્ગોળ અરીસા વિશે જાણકારી મેળવી, અમુક પદ સમજ્યા હતા. આ વિડીયો લેક્ચરની અંદર આપણે જાણીશું કે ગોળીય અરીસા વડે રચાતા અમુક પ્રતિબિંબ કે વસ્તુને કંઈક અમુક અંતરે મૂકતા ત્યારે પ્રતિબિંબ કેવા મળે છે, તથા બોર્ડની એક્ઝામની અંદર પણ આવા પ્રતિબિંબોમાંથી ઘણા બધા ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે અને હર વર્ષે પૂછાતા હોય છે. તો બની શકે કે આ વર્ષે પણ આવા જ પ્રશ્નો તમને પૂછાઈ શકે છે. તો આપ આ વિડીયોને ખૂબ જ અગત્યનો સમજીને ખાસ અભ્યાસ કરજો અને સૌથી આઈએમપી ક્વેશ્ચન્સ આની અંદરથી પૂછાતા હોય છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો જાણીએ કે ગોળીય અરીસા વિશેના અમુક જે પ્રતિબિંબ છે, વસ્તુના અલગ અલગ અંતરે મૂકતા અને પ્રતિબિંબ કયા અંતરે મળે છે, કેવા મળે છે, તેના સ્થાન કેવા છે, તેનું માપ કેવું છે, તેના વિશે વિગતે જાણવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, ગોળીય અરીસા વડે રચાતા પ્રતિબિંબ, તો એમાં અમુક કયા પ્રતિબિંબ રચાય છે. લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે એક લાઈન સમજ્યા હતા કે નાના દર્પણમુખવાળા જેટલા બી અરીસા છે તેના માટે એક સૂત્ર હતું કે R = 2F, એવું આપણે સૂત્ર સમજ્યા હતા. તો આની અંદર પણ નાના દર્પણમુખવાળા અમુક અરીસાઓની વાત કરીને આપણે અમુક અંતરે વસ્તુને મૂકીને આપણે પ્રતિબિંબ સમજવાના છે. તો દરેક પ્રતિબિંબ કેવા હશે, તો દરેક પ્રતિબિંબ માટે આટલી વસ્તુ એની આપણે ધ્યાન રાખીશું કે વસ્તુનું સ્થાન, પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનું માપ અને પ્રતિબિંબનો પ્રકાર. કે વસ્તુ છે તો વસ્તુ ક્યાં મૂકી છે, તો એ આપણે એને સ્થાન ઉપરથી જાણીશું. પ્રતિબિંબનું સ્થાન, તો વસ્તુને મૂક્યા પછી એનું પ્રતિબિંબ ક્યાં મળે છે અને કયા સ્થાને મળે છે, એક તે. બીજું કે પ્રતિબિંબનું માપ એ કેવું હોય છે, કેટલું મોટું હશે, નાનું હશે, કેવડું હશે, આપણને ખબર નથી, તો એ પણ વસ્તુ. અને પ્રતિબિંબનો પ્રકાર, તો એ પ્રતિબિંબ કઈ રીતે તેમાં મળે છે આપણે એ જાણીશું કે પ્રતિબિંબનો પ્રકાર કયા પ્રકારનો છે, સીધું મળ્યું, આડું મળ્યું, કેવું મળ્યું, તેના માટેના આ 4 વસ્તુ આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલી વસ્તુની વાત કરીએ કે વસ્તુને અનંત અંતરે મૂકવામાં આવે. તમે સ્ક્રીન ઉપર ફોટો જોતા હશો. વસ્તુને અનંત અંતરે મૂકવામાં આવે છે ત્યારે વસ્તુનું જે સ્થાન હશે એ વસ્તુનું સ્થાન અનંત અંતરે હશે. આપણને ખબર નથી કે વસ્તુ ક્યાં મૂકેલી છે, બરાબર. તો દૂર મૂકેલી જે વસ્તુ હશે તેનું સ્થાન આપણે અનંત અંતરે લખીશું. અને તેનું પ્રતિબિંબ ક્યાં મળે છે, તો તેનું પ્રતિબિંબ મુખ્ય કેન્દ્ર ઉપર મળે છે. તો જ્યારે વસ્તુ દૂર મૂકેલી હશે ત્યારે તેનું પ્રતિબિંબ જે છે એ પ્રતિબિંબ મુખ્ય અક્ષ ઉપર એ જે મુખ્ય કેન્દ્ર છે ત્યાં મળે છે, એટલે કે મુખ્ય કેન્દ્ર F ઉપર મળે છે. તથા એ વસ્તુનું માપ કેવું છે, તો પ્રતિબિંબનું માપ કેવું હશે, એકદમ નાનું. કારણ કે વસ્તુ બહુ દૂર છે, બહુ દૂર હોય વસ્તુ તો આપણને એકદમ નાની લાગે છે, ઝીણી લાગતી હોય, તો એના માટે આપણે લખીશું કે ખૂબ જ નાનું પ્રતિબિંબ મળે છે. ત્રીજી વસ્તુ પતાવ્યા પછી આપણે ચોથી વસ્તુની વાત કરીએ, પ્રતિબિંબનો પ્રકાર. તો તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, આકૃતિની અંદર જે પ્રતિબિંબ તમને ત્યાં દેખાય છે એ એટલે જ માપનું પ્રતિબિંબ તો તમને મળ્યું નથી, પરંતુ એ વાસ્તવિક જેવું લાગે છે કે ભાઈ જેવું છે એવું જ અહીંયા દેખાઈ રહ્યું છે, બરાબર. કોઈ પણ એમાં ચેન્જ નથી, એટલે કે વાસ્તવિક છે. બીજું કે અહીંયા વસ્તુ સીધી હતી દૂર, તો આ બાજુ વસ્તુ આપણને ઊંધી દેખાય છે. તો એ વસ્તુ કેવી હશે, ઉલટી હશે. એ વાસ્તવિક અને ઉલટી વસ્તુ આપણને જોવા મળે છે. તો આ પહેલી વસ્તુ આપણે કમ્પ્લીટ કરીએ. આપણે બીજી વસ્તુની વાત કરીએ. તો વસ્તુ C થી દૂર, એટલે કે જે આપણે વક્રતા કેન્દ્ર છે C, એનાથી થોડીક દૂર તમે જોતા હશો, એ થોડીક દૂર મૂકવામાં આવે તો વસ્તુને C થી દૂર મૂકીએ તો તેનું પ્રતિબિંબ ક્યાં મળે છે, તો F અને C ની વચ્ચે, એટલે કે મુખ્ય કેન્દ્ર અને વક્રતા કેન્દ્રની વચ્ચે એ પ્રતિબિંબ આપણને મળે છે. તથા વાત કરીએ તો તેનું પ્રતિબિંબનું માપ, તો પ્રતિબિંબ માપ થોડુંક એ વસ્તુ કરતાં નાનું મળે છે. ખૂબ જ નાનું નથી, પરંતુ થોડુંક નાનું મળે છે. અને તે પ્રતિબિંબનો પ્રકાર તમે જુઓ છો કે તેમાં વસ્તુ જે પ્રમાણે છે એ જ પ્રમાણે વસ્તુનું જે પ્રતિબિંબ છે એ ઊંધું તો મળે છે, પણ એવી ને એવી વસ્તુ આપણને જોઈ શકીએ. વસ્તુ C ઉપર મૂકવામાં આવે, એટલે કે વક્રતા કેન્દ્ર ઉપર મૂકવામાં આવે, તો એમાં બહુ સરળતાથી આપણે યાદ રાખીશું કે જ્યારે વસ્તુનું સ્થાન C ઉપર હોય તો ત્યારે પ્રતિબિંબનું સ્થાન C ઉપર જ રહેશે. એટલે કે એક વસ્તુ આમ ઊભી હશે તો બીજી એનું પ્રતિબિંબનું સ્થાન નીચે જ એને મળી શકે છે. તો વસ્તુનું સ્થાન કેવું હશે, સમાન હશે. કારણ કે એક જ વસ્તુ ઉપર મૂકવામાં આવે અને એ જ વસ્તુ ઉપર જો સ્થાન આપણને મળતું હોય, પ્રતિબિંબનું સ્થાન એ જ વસ્તુ ઉપર મળતું હોય, એ જ જગ્યા ઉપર, તો બંનેની માપ એનું કેવું હશે, સરખું હશે. અને તે એનું પ્રકાર કેવો હશે, તો વાસ્તવિક અને ઉલટું એ પ્રકારના આપણને પ્રકાર મળે છે. તો આ રીતે C ઉપર જ્યારે વક્રતા કેન્દ્ર ઉપર જ્યારે મૂકવામાં આવે છે વસ્તુને, ત્યારે તેનું માપ પણ સરખું મળે છે અને જેનો પ્રકાર છે વાસ્તવિક અને ઉલટો જ મળે છે. C અને F ની વચ્ચે, C અને F ની વચ્ચે, એટલે કે વક્રતા કેન્દ્રથી અંદર અને F ની વચ્ચે જ્યારે મૂકવામાં આવે છે ત્યારે વસ્તુ ક્યાં મળે છે, C થી થોડીક દૂર. હવે તમે વિદ્યાર્થી મિત્રો સમજો છો કે વસ્તુ એકદમ દૂર હતી, એને ધીમે ધીમે આપણે નજીક લાવતા ગયા, તો હવે શું થાય છે કે પ્રતિબિંબ ધીમે ધીમે આપણાથી દૂર જતું રહે છે.
તો સીથી દૂર મળે છે, એટલે કે સી ઉપર સી અને એફની વચ્ચે આવ્યું પ્રતિબિંબ, થોડુંક વસ્તુ નજીક આવી તો પ્રતિબિંબ થોડું દૂર ગયું, તો એ પ્રમાણે સીથી દૂર મળે છે. અને વસ્તુનું માપ એટલે કે પ્રતિબિંબનું માપ કેવું છે, તો પ્રતિબિંબનું માપ છે સહેજ મોટું, કે જેને ચોપડીની અંદર વિવર્ધિત કરીને લખેલું છે. વિવર્ધિત એટલે મોટું કહેવાય. તો સહેજ મોટું મળે છે, એટલે કે જે આપણું પ્રતિબિંબ છે એ સહેજ મોટું થતું જશે હવે, કારણ કે વસ્તુ કેવી થઈ ગઈ, નજીક આવે છે. હવે તેનો પ્રતિબિંબનો પ્રકાર કેવો છે, તો વાસ્તવિક અને ઉલટો. એ તો એવું જ રહેવાનું છે, કારણ કે પ્રતિબિંબ થોડું દૂર તો જાય છે પણ થોડુંક મોટું થયું ખરા, પરંતુ વાસ્તવિક તો રહે જ છે અને ઊંધું તો એવું ને એવું રહે છે. એટલે કે વસ્તુનું સ્થાન આપણે નજીક લાવ્યા તો પ્રતિબિંબનું સ્થાન દૂર જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ કે મુખ્ય કેન્દ્ર એફ ઉપર. વસ્તુને જ્યારે મુખ્ય કેન્દ્ર એફ ઉપર મૂકવામાં આવે છે ત્યારે શું થાય છે, તો વસ્તુનું જે પ્રતિબિંબ છે એ દૂર જતું રહે છે, એકદમ જે પ્રતિબિંબનું સ્થાન છે અનંત અંતરે જતું રહે છે, કે જેમાં આપણે વસ્તુને જોઈ તો શકીએ છીએ પણ અનંત અંતરે જતું રહે છે, એટલે કે એનું પ્રતિબિંબ આપણે દૂર જોઈ શકીએ છીએ. હવે પ્રતિબિંબનું માપ કેવું હશે, તો ખૂબ જ મોટું, કારણ કે વસ્તુ નજીક આવી તો વસ્તુનું પ્રતિબિંબ ખૂબ જ દૂર જતું રહે, તો ખૂબ જ દૂર હોવાના કારણે તે મોટું થઈ જશે. અને તેનો પ્રતિબિંબનો પ્રકાર હશે વાસ્તવિક અને ઉલટું. હજી સુધી પ્રતિબિંબનો પ્રકાર બદલાયો નથી. લાસ્ટ વસ્તુની વાત કરીએ તો એફ અને પીની વચ્ચે એકદમ નજીક લાવી દઈએ, જ્યારે મુખ્ય કેન્દ્ર અને ધ્રુવની વચ્ચે જ્યારે વસ્તુને લાવવામાં આવે છે, એકદમ નજીક લાવી દેવામાં આવે અરીસાની, ત્યારે શું થાય, તો વસ્તુનું પ્રતિબિંબ છે એ ત્યાં મળતું નથી, અરીસાની પાછળના ભાગમાં આભાસી પ્રતિબિંબ મળે, એવું આભાસ થશે આપણને કે એવું વસ્તુ પાછળ દેખાઈ રહી છે. તો એ ખૂબ જ મોટી હશે, એ વસ્તુ કરતાં ખૂબ જ મોટી થઈ જશે. અને તેનો પ્રતિબિંબનો પ્રકાર હશે આભાસી અને ચત્તું, એટલે કે એવું ને એવું સીધું જ મળે છે, એમાં ઉલટું થતું નથી. આભાસી એટલે કે એની આભાસ થશે વસ્તુ છે એવી, અને ચત્તું એટલે કે એવું ને એવું સીધું મળે છે. તો આ રીતે આપણે બધા જ પ્રતિબિંબના સ્થાન, વસ્તુના સ્થાન, પ્રતિબિંબનું માપ અને પ્રતિબિંબનો પ્રકારનો તો આપણે અભ્યાસ કર્યો. ખૂબ જ આઈએમપી પોર્શન છે, અને તેની આકૃતિ પણ પરીક્ષાની અંદર ઘણી વખત પૂછાતી હોય છે. આકૃતિની સાથે તમારે આ બધા જ વસ્તુના સ્થાન, પરિમાણને બધું લખવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ જ આઈએમપી પ્રશ્ન હતો કે જે આપ સમજ્યા છો. તથા વસ્તુ જેમ નજીક આવે તેમ પ્રતિબિંબ મોટું બનતું જાય. એ આપણે જોયું કે જેમ જેમ નજીક આવ્યા તો પ્રતિબિંબ કેવું થઈ ગયું, મોટું થઈ ગયું. તો હવે આપણે વાત કરીએ, ચોપડીની અંદર એક બીજો પ્રશ્ન આપેલો છે કે કિરણાકૃતિઓના ઉપયોગ દ્વારા ગોળીય અરીસાઓ વડે રચાતા પ્રતિબિંબના નિરૂપણ કેવી રીતે કરવામાં આવે છે. તો એ નિરૂપણ કરવા માટેના અમુક નિયમો છે. તો નિયમોની વાત કરીએ કે પહેલો નિયમ છે, જો કિરણો મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા હોય, એટલે કે આ જે કિરણ આવે છે, આ જે વસ્તુમાંથી જે કિરણ આવતું હશે એ મુખ્ય અક્ષ એટલે કે એને સમાંતર આપાત થતા હોય તો મુખ્ય કેન્દ્ર પર કેન્દ્રિત થશે. એટલે કે જ્યારે અથડાશે વસ્તુના અરીસા ઉપર ત્યારે શું થશે કે એને એ ક્યાં કેન્દ્રિત થશે, મુખ્ય કેન્દ્ર ઉપર. તો આ રીતે કેન્દ્રિત થાય છે. પણ કોના માટે આપણે વાત કરી છે, અંતર્ગોળ અરીસા માટે. આ બધી વસ્તુ અંતર્ગોળ અરીસા માટે જ વાત કરી રહ્યા છીએ આપણે. જો કિરણો મુખ્ય કેન્દ્ર પરથી પસાર થતા હોય, એટલે કે જો અહીંથી જ કિરણ પસાર થતું હશે ત્યારે શું થશે કે એ જે કિરણ જે અથડાઈને પરાવર્તન પામીને પાછું આવશે, એ પરાવર્તન પામેલું જે કિરણ છે એ મુખ્ય કેન્દ્ર એટલે કે મુખ્ય અક્ષ છે એ મુખ્ય અક્ષને સમાંતર જશે. સેમ જ વસ્તુ છે, જ્યારે સમાંતર આવેલા કિરણો એ કેન્દ્રમાંથી પસાર થશે અને કેન્દ્રમાંથી નીકળેલા કિરણો સમાંતર જશે. બંને વસ્તુ પેરેલલ એકબીજાને મળતી આવે છે. તો હવે ત્રીજી વસ્તુની વાત કરીએ, ત્રીજો નિયમ, તો જો કિરણો કે વક્રતા કેન્દ્રમાંથી આવતું હોય, કિરણ ક્યાંથી આવતું હશે, વક્રતા કેન્દ્ર સીમાંથી જો આવતું હશે તો આપાત થયા પછી તે જ માર્ગે પાછું આવે છે. એટલે કે અહીંથી જ્યારે આવતું હશે ત્યારે આપાત થઈને એ જ માર્ગે પાછું જશે. એનો અર્થ શું થયો કે અહીંથી જાય કે પછી આમથી જાય, બંને એક જ જગ્યાએથી પસાર થાય છે. એટલે કે તેનું આપણે સમજ્યા કે વક્રતા કેન્દ્ર ઉપર જો વસ્તુ મૂકવામાં આવે છે તો તેનું પ્રતિબિંબ પણ એ જ જગ્યાએ મળતું હોય છે. તો એમાં એ જ માર્ગે પાછું કેમ આવે છે, કારણ કે પ્રતિબિંબ પણ ત્યાં મળતું હોય છે. તો આ રીતે આપણે 3 નિયમોની આપણે વાત કરીએ. એક લાસ્ટ ટોપિકની વાત કરી લઈએ. 2 માર્ક્સનો પ્રશ્ન છે, અંતર્ગોળ અરીસાનો ઉપયોગો. અંતર્ગોળ અરીસાનો ઉપયોગ ક્યાં થાય છે, તો ટોર્ચ, સર્ચ લાઇટ અને વાહનની હેડલાઇટ, જે વાહનોની હેડલાઇટ અથવા તો આપણા ઘરની અંદર જે ટોર્ચ લાઇટ હોય તેની અંદર જે કાચનો ઉપયોગ થયો હોય છે તે આપણા માટે અંતર્ગોળ અરીસો છે. તથા દાઢી કરવાનો કાચ, એટલે કે આપણા ઘરની અંદર જે કાચ હોય છે, જે અરીસોની આપણે ઉપયોગ કરતા હોઈએ, તો દાઢી કરવાનો કાચ હોય કે કોઈ પણ કાચ હોય તો એના માટે એ અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થતો હોય છે. દાંતના ડૉક્ટર દાંત જોવા માટે, જે દાંતના જે ડૉક્ટર જે પ્રોબનો જે ઉપયોગ કરતા હોય છે, પ્રોબની અંદર જે કાચ હોય એ કાચ અંતર્ગોળ અરીસા તરીકે વપરાય છે. અને સૌરભઠ્ઠીમાં સૂર્યના કિરણોને એક બિંદુ કેન્દ્રિત કરવા માટે, સૌરભઠ્ઠી હોય છે જે સૂર્યની અંદર સૂર્યના કારણે જે ભઠ્ઠી ચાલતી હોય છે જે ગરમીના લીધે, તો એ અમુક કિરણોને કેન્દ્રિત કરવા માટે, એક બિંદુ કેન્દ્રિત કરવા માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે સમજ્યા કે ગોળીય અરીસા વડે કેટલાક પ્રતિબિંબ રચાય છે, અમુક તેના કિરણાકૃતિ દોરવા માટેના જે અમુક નિયમો છે તથા અંતર્ગોળ અરીસા માટેના ઉપયોગો કયા કયા છે તે આપણે વિગતે અભ્યાસ કરો. ખૂબ જ આઈએમપી વિડીયો આ કહી શકાય. આ વિડીયોમાંથી લગભગ તમે 5 થી 7 માર્ક્સનું પૂછાઈ શકે છે. તો આપ
ખાસ આ વિડીયોને શાંતિથી અને સમજીને અભ્યાસ કરશો અને દરેક રેખાકૃતિ આપણે જે પણ કિરણાકૃતિ દોરીએ છીએ તેને ખાસ વ્યવસ્થિત દોરાય તે માટેની પ્રેક્ટિસ પણ આપ કરવાના છો. તો આપ તમારું આ હોમવર્ક પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.